આઈસર 368 ટ્રેક્ટર રાજદીપભાઈને વેચવાનું છે. વિડીયો સારો લાગે તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો મને ફોલો કરવાનું ભૂલતા નહીં. વિડીયો દરેક ગ્રુપમાં શેર કરો જેથી બીજા ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો તે આસાનીથી મળી જાય. વિડીયો શેર કરવો સાવ મફત છે. રાજદીપભાઈને આઈસર 368 રેડ કલરમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2014ના મોડલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, આખું કંપની કલર કંપની ફિટિંગ એન્જિનમાં જોવા મળશે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ ઉપર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ ટ્રેક્ટર લઈ શકશો. તેની પહેલાં રાજદીપભાઈને વોટ્સએપ મેસેજ અથવા ફોન કરી લેજો. રાજદીપભાઈના ફોન નંબર તમારે કઈ રીતના મેળવવા તેની માહિતી હું તમને આ વિડીયોની છેલ્લે આપી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જુઓ. બેટરી સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. વાયરિંગ કમ્પ્લીટ છે. લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે. ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. કિંમત 3,35,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર રાજદીપભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને હોડથળી ગામે જોવા મળશે. રાજદીપભાઈના મોબાઈલ નંબર તમારે કઈ રીતના મેળવવા, તો તમે ફેસબુક પેજ ઉપર આ વિડીયો જોઈ રહ્યા હોય તો આ વિડીયોની છેલ્લે જે નંબર આવે તેના ઉપર તમારે વોટ્સએપ મેસેજ કરવાનો રહેશે. મને હાય લખીને તમને વોટ્સએપ નંબર મળી જશે રાજદીપભાઈના, અને યુટ્યુબ ઉપર પણ રાજદીપભાઈ નામ હશે અને 81 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.